હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજે આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11 છે માપન, તેમનું સ્વાધ્યાય 11.2 નો ક્વેશ્ચન નંબર 3 જોવાના છીએ અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 9મો છે। જોઈએ ક્વેશ્ચન નંબર 3। એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર। અહીંયા આપણને સમલંબ ચતુષ્કોણ આકાર દેખાય છે। ઘણા લોકોને ડાઉટ થતો હશે કે સર સમલંબ ચતુષ્કોણ તો આ ટાઈપનું હોય તો આને થોડુંક સમલંબ ચતુષ્કોણ કહેવાય। તો સમલંબ ચતુષ્કોણ કોને કહેવામાં આવે તો કે બે બાજુ હોય તે સમાંતર હોય। આમાં આ બે બાજુ સમાંતર છે, તમે જોઈ શકો છો કે આગળ જતા ક્યાંય છેદતી નથી અને બે બાજુ છે તે સમાંતર ન હોય ત્યારે આ બાજુ આમ સીધી છે અને આ બાજુ આમ ત્રાસી છે, તો આ બાજુઓને આમ આગળ લંબાવશો તો બંને બાજુ એકબીજાને છેદી જશે આગળ જતા, એટલે કે આ ચતુષ્કોણ છે તે સમલંબ ચતુષ્કોણ છે। ઓકે, એ ડાઉટ ક્લિયર થઈ ગયો। હવે શું છે કે સમલંબ ચતુષ્કોણ ABCDની વાડની લંબાઈ 120 મીટર છે। આ એક ખેતર છે, આ આજુબાજુ વાડ છે। આ જે વાડ કરેલી છે તેની લંબાઈ 120 મીટર આપેલી છે, એટલે કે આ ખેતરની પરિમિતિ આપણને 120 મીટર આપી દીધી, બરોબર। ઓકે, હવે એમ કીધું છે BC બરાબર 48 મીટર। જ્યાં BC છે ત્યાં આપણે 48 મીટર લખી લઈ તો અહીંયા 48 મીટર। CD બરાબર 17 મીટર, CD લખેલું છે ત્યાં હું 17 મીટર લખી દઉં અને AD બરાબર 40 મીટર, AD જ્યાં છે ત્યાં હું 40 મીટર લખી દઉં। તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો, તો આખા ખેતરનું ક્ષેત્રફળ શોધવાનું છે અને અહીં બાજુ AB એ સમાંતર બાજુ AD ને BC પર લંબ છે, એટલે કે આ AB બાજુ છે એ આ BC બાજુ સાથે લંબ છે, એટલે કે 90 અંશનો ખૂણો બનાવે છે। તો હવે જોજો, સમાંતર બાજુ ચતુષ્કોણનું સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય તો કે આપણને ખબર છે 1/2 ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો, એટલે કે આ બાજુના આ બાજુનો સરવાળો વધતા વેધ। વેધ કોને કહેવાય તો કે આ પાયા ઉપર જે 90 અંશના ખૂણે હોય તેને વેધ કહેવાય, અથવા તો આ બાજુ અને આ બાજુ વચ્ચેનું જે લંબ અંતર હોય તેને વેધ કહેવાય। તો આ આકૃતિમાં એમ કીધું છે કે આ છે તે જ વેધ છે, કારણ કે લંબ અંતર છે બંને બાજુ, આ બાજુ અને આ બાજુનું લંબ અંતર છે, 90 અંશનો ખૂણો બનાવે છે, તો એને વેધ કહેવાય। એટલે આપણે આ વેધ ગુણાકારમાં લેવો જોશે સૂત્રમાં। તો આ વેધનું માપ આપણને આપેલું નથી તો પહેલાં શોધવું જોશે। તો અહીંયા આપણને વાડની લંબાઈ 120 મીટર આપેલી છે, એટલે કે વાડની પરિમિતિ 120 મીટર આપેલી છે, તો એના ઉપરથી આપણને આ બાજુની લંબાઈ મળી જશે। તો જોવો કેવી રીતના, પહેલાં હું લખું વાડની લંબાઈ બરાબર 120 મીટર। હવે હું શું કરીશ તો કે આ ચારે ચાર બાજુના માપનો સરવાળો બરાબર 120 મીટર થાય, એટલે કે AB વત્તા BC વત્તા CD વત્તા AD બરાબર 120 મીટર। તો લખીએ AB વત્તા BC વત્તા CD વત્તા AD બરાબર 120 મીટર। હવે AB આપણને આપેલો નથી તો એની જગ્યાએ હું એમને AB લખીશ। BC આપણને આપેલો છે 48, તો હું BC ની જગ્યાએ 48 લખું। CD આપણને આપ્યો છે 17, એટલે CD ની જગ્યાએ હું 17 લખું અને AD આપણને આપેલો છે 40, તો AD ની જગ્યાએ હું 40 લખું બરાબર 120 મીટર। હવે આ ત્રણે ત્રણનો કરી દઈએ સરવાળો। તો પહેલા તો 0 વત્તા 7 7, 7 વત્તા 8 15, 15 નો પાંચડો વધી પડી 1, 4 ને 1 5, 6 7 8 9 10, એટલે કેટલું આવ્યું 105। AB વધતા સરવાળો આવ્યો તો 105 બરાબર 120। હવે 105 છે તે બરાબરની સામે જાય, અહીંયા પ્લસ છે સામે જશે તો માઇનસ થશે, તો AB બરાબર 120 માઇનસ 105, AB બરાબર 120 માંથી 105 બાદ કરશો તો પહેલાં 120 માંથી 100 બાદ કરીએ તો ખાલી 20 વધે, 20 માંથી બીજા 5 બાદ કરીએ તો 15 વધે, AB બરાબર 15 અને અહીંયા એકમ લખવો જરૂરી છે મીટર, એટલે આપણને મળી ગયો AB 15 મીટર। તો અહીંયા હું લખી નાખું 15 મીટર અને આ જે AB છે તે આપણે શોધેલો છે, એટલે ઉપર બોક્સ કરી દઉં જેથી કરીને ખ્યાલ આવે કે આ વસ્તુ આપણે શોધેલી છે। હવે આપણી પાસે બે સમાંતર બાજુનું માપે છે અને સાથે સાથે વેધનું માપે છે, તો સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર લખીએ। તો લખું સમલંબ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા સમાંતર બાજુઓ નો સરવાળો ગુણ્યા
બે સમાંતર બાજુના સરવાળા વચ્ચેનું લંબ અંતર એટલે કે બે સમાંતર બાજુ છે એની વચ્ચેનું લંબ અંતર એટલે કે આ અંતર એને તમે ટૂંકમાં વેધ પણ લખી શકો છો. તો અહીંયા હું ખાલી ટૂંકમાં વેધ લખું. ચાલો આખું જ લખીએ આપણે. સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર આખું લખી નાખ્યું. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીએ. 1/2 ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો તો કે 40 વત્તા 48 40 વત્તા 48 ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર એટલે કે આ ભાગ એટલે કે 15 મીટર ગુણ્યા 15. હવે 40 વત્તા 48 કરીએ તો 8 વત્તા 0 8 4 વત્તા 4 8 88 1/2 ગુણ્યા 88 ગુણ્યા 15. ભાગ ઉઠતો હોય ત્યાં ભાગ ઉડાડું. 44 2 88 થાય તો અહીંયા 44 આવ્યા. હવે 44 ગુણ્યા 15 હું પહેલા કરી લઉં તો 44 ગુણ્યા 15 તો પહેલા 0 4 1 4 1 4 4 વત્તા 5 ચોક 20 નો 0 વધી પડી 2 5 4 20 ને 2 22 0 4 વત્તા 2 6 4 વત્તા 2 6 તો 660 આવ્યું. આ આપણો જવાબ બરાબર 660. એકમ શું છે તો કે એકમ બધામાં પાછળ મીટર છે. અહીંયા જોઈ લ્યો મીટર છે તો એકમમાં આપણે લખશું મીટર અને ક્ષેત્રફળ શોધ્યું છે એટલે એમનો વર્ગ. આ આવી ગયો આ દાખલાનો જવાબ. નીચે તમારે લાઈન લખવી એટલે લખી શકો કે આમ ખેતરનું ક્ષેત્રફળ 660 મીટર વર્ગ થાય. આની સાથે સાથે સરસ મજાનો આ દાખલો પૂરો થાય છે. આશા રાખું છું કે એકદમ બેસ્ટ રીતના મેં તમને આ દાખલો સમજાવી દીધો છે. તમામ વિડીયોમાં તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ પ્રેમ મળે છે, ખૂબ સપોર્ટ મળે છે. તે બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. જો આ વિડીયો પણ ગમ્યો છે તો ચોક્કસ વિડીયોને લાઇક કરો. ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો. સરસ મજાની કોમેન્ટ કરો મને ગમે તેવી, તથા આ વિડીયોને તમામ મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને હા, તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.